નાનકડો નાગ કુંવર પારણામાં આવીને મોડી ગયા હતા. એ ગામ એટલે રોહિશાળા. આજ આપના ગામને હું રોહિશાળા બનાવવા માંગુ છું. આજ આપનું ગામ રોહિશાળા થાય. આપની ગામના પવિત્ર ચોક વિશે આ જાનબાના પધરામણા દઈ રહ્યા છે. આ જાનબાને નામને માન આપી થોડી વાર માટે શાંતિ રાખજો. આ જાનબાઈ આપની મનોકામના પૂરી કરશે. તો આવે છે આઈ જાનવા આ તો ધોબકી ધારાની જોને ધોબકી ધારાની જોને માય અને વાળી હાથે એનો જોને હા મટી અરે એ તો હલકી એ જોને વાળની માય અરે મેં તો મચ્છાઈ લૂપે મુમડિયારી અને મારી જપીએ બિહારો જા અરે મારી અફાન હે તમારા દીવડા બરે અરે રે મારી પ્રગટિયા કુયા બચપના ભીજે અમાર તમારી બાખ પાની જ્ઞાન દે પીત વરદાન દે વરદાન દે પ્રભુરાણી અને દુઃખ કો દૂર કર અસત મૂળ કર રાજધાની જાની જાની ગીત દે ગીત દે મા ભવાની મારી ચંદ્રમા ગીત દે સાસભાઈ બીજભાઈ હોલભાઈ અને સૌથી નાની આ જાનભાઈ જે ગામની અંદર આ જાનબાનું આખ્યાન ભજવી છે તે ગામની અંદર 64 ચુંદડી બોલાવી છે. બાના દેખી નમે બાના દેખી નમે નહીં કરે કા છાયા પર સમુદ્ર ની છાયા નહીં વિશ્રામ. હું આપની પાસે આ જાનબાનું બાનું લઈને આવી છું. તો માને ઓઢણું ઉઠાડું છે. ઓઢણા કીમાં હું કે તમે આકી શકતા નથી. એ તો 9 લાખ લોબરિયા વાળી બેઠી છે માં ભગવતી. કારણ કે ઓઢણાની કિંમત 20 રૂપિયા રાખી છે જેથી કરી 64 ચુંદડી બોલવાની છે. તો આપણા કુળની અંદર એકાદી જોગણી અવશ્ય પૂજાતી છે. લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ, કેરભાઈ એ પણ જોગણી છે. ચાવના, બોચરમાં, રાંદરમાં, હર્ષિદમાં એ પણ એક જોગણી છે. તો એ જોગણીના ખાतिर આપણા કુટુંબને કુળદેવીને ખાतिर માને ઓઢવું અવશ્ય ઉઠાડવું જોઈએ. 64 જોગણી કહેતા 32 જોગણી આકાશમાં વસે છે અને 32 જોગણીઓ પાતાળ વિશે વસે છે. ધરતી પર 4 જોગણી લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ. 64 જોગણી કહેતા જ્યારે માં ધરતી પર પાપનો ભાર વધે છે ત્યારે ધરતી માતા ગાયનું સ્વરૂપ લે છે અને કહે છે ત્રાહિમામ ત્રાહિમામ હે 64 જોગણીઓ હવે તો મારા પર પાપનો ભાર વધી ગયો છે. તો મારા પર પાપનો ભાર હળવો કરો તો બહુ સારું. ત્યારે એ 64 જોગણી પોતપોતાના ખપ્પો લઈને
અને ધરતી પર ઉતરે છે, અધર્મનો વિનાશ કરે છે. હું તમે દેવો દાનવ પશુ પક્ષી તેના ખપ્પરમાં છીએ. 64 જોગીના ખપ્પરમાં 6 વ્યક્તિ નથી. કયા 6 વ્યક્તિ? 5 પાંડવો અને 6 નારાયણ. એની ખપ્પરની બહાર છે. બાકી અનેક વ્યક્તિ તેના ખપ્પરમાં છે. તો આપણે 64 જોગી બોલવાની છે. પરાણી નહીં બોલો, જો પરાણી બોલો તો તમને અમારો સમજે. સાચી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો 64 જોગી બોલી જાઓ. હે મારી તમે ભલે રે ઓઢો રે જગદંબા મારી બેરીઓ ભોલે